गुड मॉर्निंग फ्रेंड्स, हूँ अजय त्रिवेदी अने आजे आपणे धोरण 10 विषय गणितमां खूब ज मोस्ट इम्पोर्टंट बोर्ड नी एक्जाम माटेनो 3 मार्क्स नो एक्जाम्पल हूँ शीखवाडीश। मित्रों, आ एक्जाम्पल एक टेक्स्ट बुक नु उदाहरण छे, उदाहरण नंबर 9, अने आ उदाहरण बोर्ड नी एक्जाममां घणी वार पूछायेलू छे अने ए पण 3 मार्क्समां। थोड़ो ऑकवर्ड छे પણ હું તમને એકદમ સરળ રીતે શીખવાડીશ। હવે જો અહીંયા નવમા ઉદાહરણમાં જો વર્ગમૂળમાં 2 અને માઇનસ વર્ગમૂળમાં 2 એ 2x ની 4 ઘાત માઇનસ 3x નો ઘન માઇનસ 3x સ્ક્વેર પ્લસ 6x માઇનસ 2 ના 2 શૂન્યો છે એવું તમે જાણતા હો તો બાકીના શૂન્યો શોધો। હવે કેવી રીતે કરીશું? અહીંયા ઓલરેડી 2 શૂન્યો તો આપેલા છે, તો હવે આ 2 શૂન્યો એટલે એનો મતલબ એ થાય મિત્રો કે x ની કિંમતો છે, એટલે કે આ x ની કિંમત કેટલી આપી છે જુઓ, x બરાબર વર્ગમૂળમાં 2 અને x બરાબર માઇનસ વર્ગમૂળમાં 2 આપેલા છે, બરોબર। હવે આ જે x ની કિંમત આપી છે, શૂન્ય આપ્યા છે, એના ઉપરથી પ્રથમ બહુપદી શોધીશું અને પછી એ બહુપદી વડે આને ભાગીશું, ક્લિયર। અને આગળ પછી શું કરવાનું છે હું શીખવાડું છું, શાંતિ રાખો કારણ કે ભૂલી જશો બધું। પહેલા આ x ના 2 કિંમતો એમની શૂન્ય ઉપરથી બહુપદી શોધી કાઢીએ। જો અહીંયા કેટલા આપ્યા છે, x બરાબર વર્ગમૂળમાં 2, હવે આ પ્લસ છે એને આ બાજુ લાવો તો x માઇનસ થઈ જાય વર્ગમૂળમાં 2 બરાબર 0 અને x આ માઇનસ છે આ બાજુ આવે તો પ્લસ વર્ગમૂળમાં 2 બરાબર 0। હવે એક ઉદાહરણ હું તમને આપું, ચાલો આપણને આ રીતે આપ્યું હોય x માઇનસ 3 અને x પ્લસ 3, તો એનું વિસ્તરણ શું થાય મિત્રો, એક માઇનસ છે એક પ્લસ, તો પહેલા કૌંસ નો વર્ગ માઇનસ બીજા કૌંસ નો વર્ગ, અહીંયા એક્સ 3, તો અહીંયા એક્સ સ્ક્વેર માઇનસ કેટલા આવે 9। બસ આ રીતનો આપણે અહીંયા ઉપયોગ કરવાનો છે, એટલે કે આપણી પાસે શું આપ્યું છે જુઓ, એક્સ માઇનસ વર્ગમૂળમાં 2 અને બીજા કૌંસમાં એક્સ પ્લસ વર્ગમૂળમાં 2 બરાબર 0। આવી ગયું આ પદ આના જેવું, તો આ રીતે લખી આપણે, તો પહેલા કૌંસ નો વર્ગ માઇનસ બીજા કૌંસ નો વર્ગ બરાબર 0, અહીંયા x અને અહીંયા વર્ગમૂળમાં 2। હવે શું થાય, x સ્ક્વેર માઇનસ 2 અને વર્ગમૂળ નીકળી જાય એટલે 2 વધે બરાબર 0। તો આ આપણી મિત્રો શું આવી ગઈ, પ્રથમ બહુપદી। પણ તમે જુઓ બરોબર ધ્યાનથી, આ જે બહુપદી આવેલી છે એ બહુપદીમાં એક પદ નથી, બે પદ છે, બે ઘાત છે પણ એક ઘાત નથી, તો એને કેવી રીતે લખાય, x સ્ક્વેર જે નથી એ ઉમેરીએ, 0x ઉમેરીએ જે નથી અને પછી અચળ પદ માઇનસ 2 બરાબર 0। તો આ જે બહુપદી આવી, આ બહુપદી વડે આપણે હવે આ બીજી બહુપદીને ભાગીશું, ક્લિયર। ચાલો હવે આની જરૂર નથી એટલે ભૂસી નાખીએ, આ ભૂસી નાખીએ કારણ કે જગ્યા તૂટશે આપણે। હવે આપણે ભાગાકાર કરવાનું છે, ધ્યાન આપજો બરોબર, ચાલો। હવે આ જે બહુપદી આપી છે એ ક્રમમાં છે, જુઓ 4 3 2 1 અચળ પદ એટલે ક્રમમાં છે, તો લખી કાઢો 2x ની 4 ઘાત માઇનસ 3x ની 3 ઘાત માઇનસ 3x ની 2 ઘાત પ્લસ 6x માઇનસ 2 થઈ ગયું। ચાલો હવે આ બહુપદી વડે એને ભાગવાનું છે, તો આપણે અહીંયા લખી કાઢીએ x સ્ક્વેર પ્લસ 0x
माइनस टू। क्लियर? चलो अबे आ एक्स स्क्वायर ने जो हमारा अब काम करूँ चु एक्स स्क्वायर ने कितना बड़े गुणी है तो टू एक्स नी चार घात आवे आटली लाभानी छे तो तमे तरत हवे कहेशो कारण के हवे तमने मैं बधु शीखवाड्युं छे तो आने कितना बड़े गुणी है तो आटला आवे तो एक तो टू अने एक्स नी बे अने आम बे एटले चार थई गया तो कितना बड़े गुणवा पड़े टू एक्स स्क्वायर वड़े तो अहीं लखी काढ़ीए टू एक्स स्क्वायर હવે આ 2x² વડે 1 2 અને 3 ના ગુણવાના પહેલા આને ગુણો તો કેટલા આવે 2x ની 4 ઘાત પછી વત્તા 2 ગુણ્યા 0 એટલે 0 x ની 2 અને આ 1 એટલે x ની 3 ઘાત થાય માઈનસ ના માઈનસ 2 2 4 અને આ x² એમના એમ એટલે જુઓ બરોબર ધ્યાન આપજો હો તમે એક વસ્તુ સમજ્યા 4 ના નીચે 4 3 ના નીચે 3 અને 2 ના નીચે 2 ઘાત વાળા પદો ચિહ્નના નીચે ચિહ્ન આવવું જોઈએ આડાવળી ન લખાય એટલે લખાણમાં પણ ધ્યાન આપવાનું છે ગમે તેમ ની લખવાનું હવે ચિહ્નો બદલવાના તો જો અહીંયા પ્લસ છે તો આ માઈનસ કહેવાય પ્લસ છે તો માઈનસ માઈનસ હોય તો પ્લસ આ માઈનસ અને પ્લસ બંને સરખા છે પદો સરખા છે એટલે જવાબ કેટલો આવ્યો 0 હવે જુઓ આ 0 વાળું પદ છે એના અડવાન નહીં આ ઉપર કેટલા છે જુઓ -3x ની 3 ઘાત એ એમના એમ જ ઉતાર દેવાના કારણ કે નીચે 0 છે અહીંયા આ પ્લસ અને આ માઈનસ એટલે માઈનસ પ્લસ માઈનસ માઈનસ બાદબાકી 4 માંથી 3 જાય તો 1 મોટી સંખ્યા આગળ પ્લસ 4 માંથી 3 જાય તો 1x² આ 1 ના લખો ને તો પણ ચાલે પણ તમારી જાણકારી માટે હવે ઉપરથી આ બે ઉતારો પ્લસ 6x માઈનસ 2 હવે આ માઈનસ છે જોજો હા બરોબર આ અહીં કેટલા છે x² ગુણ્યા કેટલા વડે ગુણીએ તો આટલા આવે આટલા લાવવાના છે માઈનસ 3x ની 3 ઘાત જો અહીંયા માઈનસ છે અહીંયા કશું નથી એટલે પહેલું તો માઈનસ વડે ગુણવા આપણે 3 છે અહીંયા કશું નથી એટલે 3 2 ઘાત છે એટલે 1 ઘાત લખવાની એટલે થઈ ગયું જો આટલા આવી ગયા તો કેટલા વડે ગુણીએ મિત્રો માઈનસ 3x વડે તો અહીંયા લખીએ માઈનસ 3x આ માઈનસ 3x વડે આ 3 સાથે ગુણાકાર કરો તો માઈનસ એમ ના એમ 3x / x² એટલે 3x ની 3 ઘાત માઈનસ પ્લસ માઈનસ 3 / 0 એટલે 0 x / x એટલે x² માઈનસ માઈનસ પ્લસ થાય 3 2 6 અને આ x એટલે 6x જોજો હું વારંવાર જોજો જોજો એટલા માટે કે કહું છું કારણ કે નાની ભૂલ આખા દાખલાની મહેનત પાણીમાં કાઢી નાખે જો હવે આ માઈનસ છે એટલે પ્લસ છે એટલે પ્લસ છે એટલે માઈનસ એટલે ચિહ્નો બદલી નાખે આ પ્લસ અને આ માઈનસ એને બંને સરખા એટલે ઉડી જાય ચલો આ 0 છે એટલે ઉપરનું પદ પ્લસ 1x² એમના એમ આ માઈનસ આ પ્લસ અને બંને સરખા છે એટલે ઉડી જાય એટલે પ્લસ 0 અને નીચે કેટલા આવ્યા 2 ઉપરથી ઉતાર્યા માઈનસ 2 હવે આ x² છે અહીંયા પણ x² છે તો કેટલા વડે ગુણીએ તો એની એ સંખ્યા આવે તો પ્લસ 1 વડે ગુણો 1 / x² એટલે પ્લસ 1x² પ્લસ પ્લસ તો પ્લસ 1 / 0 એટલે 0x લખો અથવા 0 લખો એક જ કહેવાય પ્લસ માઈનસ માઈનસ 1 2 2 થઈ ગયો ચાલો આ રીતે લીટી દોર દેવાની આપણે આને લંબાવવાની નો પાછી આને હવે ચિહ્નો બદલવા પડશે તો શું કરીશું
आ प्लस होय ते माइनस, प्लस होय ते माइनस, माइनस होय ते प्लस। जो आ प्लस माइनस बनने सरखा उड़ी जाए जीरो, आए जीरो, आ प्लस माइनस बनने सरखा अने प्लस माइनस छे એટલે એ પણ ઉડી જાય એટલે શેષ કેટલી વધી મિત્રો જીરો વધી। તો ઉપર આપણી પાસે ભાગફળ કેટલું આવી ગયું એ લેવાનું, હવે એના અવયવો પાડવાના। તો હવે આપણી પાસે અહીંયા લખીએ અહીં 2x² - 3x + 1 ભાગફળના अवयव पाड़ी शून्यो शोधता। आपने वधारा ना शून्यो मांग्या छे, जुओ बाकी ना शून्यो शोधता शोधो एम। बे शून्यो तो ऑलरेडी आपेला छे, आ रहे जुओ एक ना बे तो आपेला छे, हजी बीजा छे एम के छे ए शोधवाना छे। तो हवे केवी रीते शोधीशुं, जुओ अहींया हुं बाजुमां हवे लीटी उभी करी दऊं छुं एटले बधुं भेगुं ना थई जाय। चलो હવે આપણે આ ઉપર જે આપણી પાસે ભાગફળ આવ્યું છે એ લખી કાઢીએ, બરોબર। તો હવે 2x² જોજો, બરોબર 2x² - 3x + 1 બરાબર 0। હવે આના અવયવ કાઢતા 7 8 9 અને આપણે પણ શીખ્યા છીએ ને મિત્રો। તો જો આ પહેલું પદ 2 છેલ્લું પદ 1, 2 ગુણ્યા 1 એટલે 2, આ બે ના ભાગ પાડો, મધ્યમ પદ એટલે કે 3 આવવા જોઈએ। ચલો 2 કયા ગળિયામાં આવે, તો 2 1 ના 2 આ અને 2 વત્તા 1 કરો તો કેટલા થાય 3। જો આવી ગયા મધ્યમ પદ આવી ગયું 3, તો આ 3 ની જગ્યાએ આપણે 2 અને 1 લખવાના। तो आपने लखी काढ़ी है, चलो तो 2x² माइनस कितना लखी सु बोलो 2x माइनस प्लस माइनस 1, 1 એટલે x અને વત્તા છેલ્લું પદ બાકી રહ્યું 1 બરાબર 0। થઈ ગયા ચાર પદો, 3 હતા 4 પદ થયા। હવે બે બે ના જોડકા બનાવવાના। ચલો હવે આ બેમાંથી સામાન્ય કાઢો, કેટલા સામાન્ય નીકળશે, તો 2x સામાન્ય કૌંસમાં આ x² માંથી x જાય તો કેટલા વધે ફક્ત x, બે તો સામાન્ય ઓછા, આ 2x આખા સામાન્ય નીકળી ગયા છે એટલે 1 ઓછા, આ બેમાંથી સામાન્ય કાઢો તો કઈ સામાન્ય ના નીકળે, તો 1 સામાન્ય નીકળે, તો 1, તો કૌંસમાં આ x माइनस प्लस माइनस 1 बराबर 0। चिन्हों में खास ध्यान रखवानो, હવે તમે સાચા છો કે ખોટા ખબર હાલ પડશે। જુઓ આ બંને કૌંસ જુઓ, ચેક કરો કેવા આવ્યા સરખા, અને ચિન્હો પણ કેવા છે સરખા, સરખા આવવા જોઈએ, જો ના આવે તો સમજી લેવાનું કે ક્યાંક તમારી ચિન્હમાં કે સામાન્ય કાઢવામાં ભૂલ થઈ છે। તો હવે આ બંને કૌંસ સરખા છે એટલે આને સામાન્ય કાઢીએ, x - 1 એક વાર લખવાના, બીજા કૌંસમાં આ 2x આ માઈનસ 1 અને બરાબર 0। હવે આને અલગ અલગ લખીએ એટલે શું લખાય, x - 1 બરાબર 0 કે 2x - 1 બરાબર 0। ધ્યાન આપજો, x બરાબર माइनस एक ने पहली बाजू ले जाओ प्लस एक के, 2x बराबर माइनस एक ने पहली बाजू ले जाओ प्लस एक, x बराबर एक अब बे गुणाकार में से पहली बाजू जाए तो भागाकार में એટલે x बराबर कितना आ गया 1/2। तो અહીંયા શું કહે છે, તો બાકીના શૂન્યો શોધો। તો અહીંયા જવાબ કરીને આપણે લખીએ, બે શૂન્યો તો હતા, કયા કયા હતા, વર્ગમૂળમાં 2 અને માઈનસ વર્ગમૂળમાં 2, અને બાકીના જે શૂન્યો આપણે શોધ્યા એ લખવાના છે। બાકીના શૂન્યો બરાબર 1 અને 1/2, ક્લિયર છે, એકદમ આમ હવે ઈઝી લાગશે મિત્રો, પણ ધ્યાન રાખજો એકદમ જલ્દી તમને આ એક્ઝામ્પલ નહીં આવડી જાય।
तो आ वीडियो बरोबर ध्यान थी बे वार जोवानुं राखो, जोई लीधा पछी तमे बधुं नोट डाउन करो अने पछी जाते प्रेक्टिस करशो तो एक वार नहीं बीजी वार तो चोक्कस थी तमने आ एक्जाम्पल मोढे आवडी जशे। तो नेक्स्ट वीडियो में आवा मोस्ट इम्पोर्टेंट एक्जाम्पल साथे फरी मळीए, त्यां सुधी गुड नाइट मित्रों।